विद्यानगर प्राथमिक शाला धोरण चार विषय गुजराती स्वाध्यायपोथी। धोरण चार विद्यार्थी गुड मॉर्निंग। आज आप गुजराती स्वाध्यायपोथी विषय भणीशू ने समझीशू। तो विद्यार्थी मित्रों चालो हवे पाठ एक नावड़ी चाले। प्रश्न एक, नीचेना दरेक प्रश्नना उत्तर माटे आपेला विकल्पोमांथी साचो विकल्प शोधीने तेने क्रम अक्षर प्रश्ननी सामे आपेला खानामां लखो। तो विद्यार्थी मित्रों अहींया आपने प्रश्नों आपेला छे, विकल्पो पण आपेला छे, ए शोधी अने आपने अहींया खानामां लखवाना छे। तो चालो हवे आपने जोईशुं विकल्पो। एक, सरोवरनुं पाणी जोता कोण खुश थई गयुं? तो सरोवरनुं पाणी जोता कोण खुश थई गयुं? तो कोण थई गयुं तुं? तो चालो विकल्प जोईए। अ पीलू, ब ઉંદર, ક દેડકો। તો કોણ ખુશ થઈ ગયું હતું? ક દેડકો। તો અહીંયા શું લખવાનું છે? ક। બે, પીલું ઉંદર કીડી અને ભમરાએ શું બનાવવાનું વિચાર્યું? તો અહીંયા વિકલ્પ આપે છે અ નાવડી, બ પતંગ, ક ઘર। તો શું આવે? અ। તો અહીંયા અમાં શું છે? નાવડી। તો અહીંયા અ લખવાનું છે। ત્રણ, નારિયેલની કાટલી કોણ લઈ આવ્યું? તો એ વિકલ્પ આપે અ એટલે પીલું, બ ઉંદર, ક કીડી। તો બમાં ઉંદર। તો અહીંયા શું લખવાનું છે? બ। પ્રશ્ન બે, નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો। તો એક, કીડી અને ભમરા સાથે કોણ કોણ ફરવા નીકળ્યા હતા? તો જવાબમાં કીડી અને ભમરા સાથે ડેડકો, પીલું, ઉંદર બધા ફરવા નીકળ્યા। બે, પાણીમાં કોણ કૂદી પડ્યું? પાણીમાં દેડકાએ દેડકો કૂદી પડ્યો। ત્રણ, તરતા કોને કોને આવડતું ન હતું? તો તરતા પીલું, ઉંદર, કીડી, ભમરાને તરતા આવડતું ન હતું। ચાર, પીલું ઝડપથી શું લઈ આવ્યું? પીલું ઝડપથી એક પાંદડું લઈને આવ્યું। પાંચ, નાવડી બનાવવા ભમરો શું લઈ આવ્યો? નાવડી બનાવવા ભમરો એક લાકડી લઈને આવ્યો। પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો। તો એક, નાવડી બનાવવા કોણ શું શું લઈ આવ્યું? તો નાવડી બનાવવા પીલું એક પાનું લઈ આવ્યું, ઉંદર એક નારિયેલની કાચલી લઈ આવ્યું, ભમરો એક લાકડી લઈ આવ્યો અને એક દોરી લઈને આવી, એમ બધાએ મળીને એક નાવડી બનાવી। બે, પીલું, ઉંદર, કીડી અને ભમરાએ નાવડી કેવી રીતે બનાવી? પીલું, ઉંદર, કીડી અને ભમરાએ નાવડી બનાવવા પાંદડા, નાળિયેર, કાચલી, લાકડી અને દોરી એમ મળીને બધી વસ્તુ ભેગી કરીને નાવડી બનાવી। પ્રશ્ન ચાર, નીચેની ખાલી જગ્યાઓ પૂરો। તો વિદ્યાર્થી મિત્રો ચાલો ખાલી જગ્યા આપણે જોઈશું। એક, ખાલી જગ્યાને તરતા આવડતું હતું, તો તરતા કોને આવડતું હતું? ડેડકો। બે, ખાલી જગ્યાએ નારિયેલની કાટલી લઈ આવ્યું, તો કોણ લઈ આવ્યું હતું? ઉંદર। ત્રણ, પીલું ખાલી જગ્યાએ લઈ આવ્યું, તો પીલું શું લઈ આવ્યું હતું? પાંદડું। પ્રશ્ન પાંચ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે સાચાની અને ખોટા વિધાન સામે ચોકડીની નિશાની કરો। તો વિદ્યાર્થી મિત્રો ચાલો હવે સાચા વિધાનો અને ખોટા વિધાનો આપણે જોઈએ। એક, ઉંદરને તરતા આવડતું હતું, તો ઉંદરને તરતા આવડતું હતું ના, તો અહીંયા શું આવશે? ચોકડી। બે, કીડી એક લાકડી લઈ આવ્યું, તો સાચું, સોરી, બે, કીડી એક લાકડી લઈ આવ્યું, તો અહીંયા શું આવશે? ખોટું, કારણ કે કીડી લાકડી નથી લાવી। ત્રણ, સૌ સાથે મળીને કામ કરીએ તો સફળતા મળે નહીં, તો ખોટું, કારણ કે સૌ સાથે મળીને કામ કરીએ તો સફળતા મળે જ, પણ અહીંયા નથી બતાવી, તો અહીંયા શું આવે? ખોટું। ચાર, ડેડકાને હસવા પર પસ્તાવો થવા લાગ્યો, સાચું, ડેડકાને પસ્તાવો થયો જ ને। પ્રશ્ન છ, ઉદાહરણ મુજબ વાક્યો પ્રયોગ કરો। ઉદાહરણ, ડેડકો, અહીંયા ઉદાહરણ આપ્યું છે, ડેડકો, ડેડકો પાણીમાં રાવ ડાવ કરે છે, તેવી જ રીતે આપણે અહીંયા પણ કરવાનું છે કે એક ચકલી, બે ઉંદર, ત્રણ કબૂતર, ચાર ભમરો, પાંચ કાગડો।
तो જોઈએ एक चकली, तो चकली झाड़ पर ची ची करे छे। शू करे छे? चकली झाड़ पर ची ची करे छे। बे उंदर, तो उंदर दर में चू चू करे छे। त्रण कबूतर माड़ा में हू हू करे छे। चार भमरो, भमरो भून भून करे छे। पांच कागड़ो डार ऊपर काका करे छे। प्रश्न सात कौश में आपेला शब्द में योग्य शब्द पसंद करी खाली जगह पूरो। तो चलो विद्यार्थी मित्रों, खाली जगह आपेली छे बोर्ड, राफड़ो, दर, माड़ो, वाड़ो, घर। तो हवे आमाथी शोधीने आपणे अहीं खाली जगह पूरवानी छे। तो चलो एक उंदरनुं रहेઠાણ, ઉંદરનું રહેઠાણ તો શું આવે? દર। શું આવે? તો દર। બે વાઘ વરુનું રહેઠાણ, વાઘ વરુનું રહેઠાણ તો અહીંયા શું લખવાનું છે? બોર્ડ। શું લખવાનું છે? બોર્ડ। ત્રણ પંખી ઝાડ ઉપર રહેલા બાંધે છે તે, તો પંખી ઝાડ ઉપર રહેવા બાંધે છે તે, તો શું બાંધે છે? માળો। તો લખો અહીંયા માળો। ચાર બકરી ઘેટાને જ્યાં પૂરવામાં આવે છે તે, બકરી ઘેટાને જ્યાં પૂરવામાં આવે છે તે, ખાલી જગ્યામાં શું આવશે? વાડો। તો અહીંયા શું લખવાનું છે? વાડો। પાંચ માણસનું રહેઠાણ, માણસનું રહેઠાણ તો માણસ શેમાં રહે છે? ઘરમાં। તો અહીંયા લખવાનું છે ઘરમાં। છ સાપનું રહેઠાણ, સાપનું રહેઠાણ તો સાપ ક્યાં રહે છે? રાફડો। તો અહીંયા લખવાનું છે રાફડો। પ્રશ્ન આઠ કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ આપેલા છે કૌંસમાં, ચલો જોઈ લઈએ। પહેલાં શાકભાજી, પંખી, રંગ, ઋતુ, માંસ, ફળ, સંબંધ। તો એવી જ રીતે અહીંયા પણ એક બે નંબરમાં બધા પ્રશ્નો આપેલા છે, તો આપણે ખાલી જગ્યા પૂરવાની છે। તો ચાલો હવે આપણે જોઈએ। એક જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ। જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ તો આ ખાલી જગ્યામાં શું લખવાનું છે? માસ। શું લખવાનું છે? માસ। બે સફરજન, દાડમ, કેરી। સફરજન, દાડમ, કેરી તો એ ખાલી જગ્યામાં શું લખવાનું છે? ફળ। શું લખવાનું છે? ફળ। પેજ નંબર સાત ઉપર ત્રણ રાતો, પીળો, લાલ। રાતો, પીળો, લાલ તો અહીંયા ખાલી જગ્યામાં શું લખવાનું છે? રંગ। શું લખવાનું છે? રંગ। ચાર શિયાળો, ઉનાળો, ચોમાસું। શિયાળો, ઉનાળો, ચોમાસું તો અહીંયા ખાલી જગ્યામાં શું હશે? ઋતુ। તો તમારે અહીંયા ઋતુ લખવાનું છે। પાંચ કાકા, ફુવા, માસી। કાકા, ફુવા, માસી તો અહીંયા ખાલી જગ્યામાં શું લખવાનું હશે? સંબંધ। તો અહીંયા તમારે લખવાનું છે સંબંધ। છ દૂધી, કારેલા, ભીંડા। દૂધી, કારેલા, ભીંડા તો અહીંયા ખાલી જગ્યામાં તમારે શું લખવાનું છે? શાકભાજી। શું લખવાનું છે? શાકભાજી। સાત મોર, પોપટ, કાબર। મોર, પોપટ, કાબર તો અહીં ખાલી જગ્યામાં તમારે શું લખવાનું છે? પંખી। શું લખવાનું છે? પંખી। પ્રશ્ન નવ નીચેના શબ્દોની સાચી જોડણી લખો। તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા શબ્દો આપેલા છે એ તમારે સાચી જોડણી તમારે લખવાની છે। તો જુઓ નાવડી, તો નાવડી તો અહીંયા શું છે? ખોટી જોડણી છે। અહીંયા આપણે સાચી જોડણી લખવાની છે, તો નાવડી તો શું આવશે? ડીને શું આવશે? દીર્ઘઈ આવશે, બરાબર। બે કીડી, તો આ ખોટી છે જોડણી, અહીંયા આપણે સાચી લખવાની છે। શું આવશે? કીને દીર્ઘઈ અને ડીને પણ દીર્ઘઈ। ત્રણ પાંદડું, તો અહીંયા પાવ પર શું આવશે? મીંડું આવશે, અને અહીંયા આપણે મીંડું નથી। ચાર નાળિયેર, તો અહીંયા અળી આપેલું છે, આપણે અહીંયા રી લખવાનું છે નાળિયેર। પાંચ સરોવર, તો અહીંયા શરણાઈનું સ છે, અહીંયા સસલાનું સ, સરોવર। છ માથું, તો સોરી છ પીલું, તો પીલુંમાં અહીંયા રસવાય છે, અહીંયા દીર્ઘઈ આવશે પીલું। પ્રશ્ન દસ નીચેના શબ્દોના સામાથી શબ્દો લખો। એક પાણી, તો સમાનાથી પાણીનું શું થશે? જળ। બે નાવડી, તો નાવડીનું શું થશે? હોડી। ત્રણ મજા, તો
શું થશે સમાનાથી આણંદ. ચાર પાંદડું તો સમાનાથી શું થશે પાન. પાંચ લાકડીનું સમાનાથી શું થાય લાઠી. છ માથું તો સમાનાથી શું થશે મસ્તક. પ્રશ્ન 11 નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આડાવડા શબ્દકોશ આપેલા છે આપણે ચલો જોઈએ. અહીંયા નાવડી ઉંદર પાણી પાંદરું તો અહીંયા આપણે ચલો સીધા શબ્દો લખીશું. ઉંદર નાવડી પાણી પાંદડું